નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ। તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર રોટલીના રોલ બનાવવાના છે। તો તેની રેસીપી આપણે નિહાળી લઈશું। અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે। તો ચલો સામગ્રી જોઈ લઈએ। તો આપણે પહેલાં એક વાડકો લઈ લેવાનો છે। એની અંદર આપણે આ 3 બટાકા લીધેલા છે અને પહેલાંથી મેં બાફીને મૂકેલા છે। તો આપણે આવી રીતે બરાબર ક્રશ કરી લઈશું। આવી રીતે ચમચીના મદદથી જ કરી લઈશું આપણે। અને એની અંદર આપણે લીલા મરચાં છે ઝીણા કટ કરેલા એ અંદર ઉમેરી લઈશું 2 ચમચી। અંદર તલ છે 1 ચમચી લઈ લઈશું આપણે। વરિયાળી છે એ પણ આપણે 1 ચમચી લઈ લઈશું। લાલ મરચું લીધું છે આપણે અડધી ચમચી। હજુ આપણે અડધી ચમચી લઈ લઈશું। તીખાશ હશે તો સરસ લાગશે ખાવામાં। હળદર લઈ લઈશું આપણે પા ભાગની। હિંગ લઈ લઈશું આપણે પા ભાગ જેટલી। મીઠું લઈ લઈશું આપણે થોડુંક પ્રમાણસર। અડધી ચમચી ગરમ મસાલો લઈ લઈશું। બધું મિક્સ કરી લેવાનું છે આપણે આવી રીતે। તો કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લીધું છે આપણે। અને એની અંદર આપણે લીંબુનો રસ છે એ ઉમેરી લઈશું આપણે। તો 2 ચમચી જેટલો આપણે લીંબુનો રસ અંદર ઉમેરેલો છે। અને બરાબર કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લઈશું। એ પણ 1 ચમચી ધાણા જીરું લઈ લઈશું અંદર। અને 1 ચમચી કસૂરી મેથી છે એ લઈ લઈશું આપણે। અને તે પણ આવી રીતે મસળીને બરાબર અંદર ઉમેરી લઈશું। અને કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લેવાનું છે આવી રીતે। અને એક વાડકો લઈ લઈશું અને એની અંદર આપણે મેંદો છે એ લઈ લઈશું આપણે। અડધી વાડકી જેટલો લીધો છે આપણે। અને એની અંદર પાણી અંદર ઉમેરી લઈશું। અને આવી રીતે પેસ્ટ જેવું બનાવવાનું છે આપણે। અને આપણે જે બટાકાનો જે માવો બનાવેલો છે એ હવે હાથમાં આપણે લઈ લઈશું આવી રીતે। જે પ્રમાણે સાઈઝ તમને ગમે એ પ્રમાણે તમે લઈ શકો છો, વધારે મોટું કાં તો નાનું પ્રમાણે લઈ શકો છો। અને આવી રીતે બરાબર મસળીને આવી રીતે રોલ જેવી રીતે આપણે એને કરી નાખવાનું છે બધા। તો કમ્પ્લીટ રીતે થઈ ગયું છે। અને આપણે રોટલી વણેલી મૂકેલી જ છે પહેલાંથી કરીને। અને એ રોટલી આપણે આવી રીતે બધી લઈ લઈશું। અને એની અંદર આપણે જે બટાકાનો જે માવો બનાવેલો છે રોલ એ આપણે અંદર ઉમેરી લઈશું રોટલીમાં। અને આવી રીતે રોલ આપણે વાળી લેવાનો છે। અને આપણે સાઈડ 2 બાજુની જે સાઈડ છે એને પહેલાં આપણે આવી રીતે દબાવીને બરાબર કમ્પ્લીટ રીતે વાળી લઈશું। અને એની અંદર જે આપણી જે સાઈડનો ભાગ છે એની અંદર જે આપણે લઈ બનાવેલી છે આપણે મેંદાની એ આપણે આવી રીતે કમ્પ્લીટ રીતે એને લગાવી લઈશું આવી રીતે। તો કમ્પ્લીટ રીતે સેટ થઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું। એવી રીતે બધી રોટલી આપણે કરી લેવાની છે। અને તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું આપણે। તો તેલ આપણું ગરમ થઈ ગયું છે। તો અંદર આપણે રોટલીનો જે રોલ બનાવેલા છે એ આપણે જે મેંદાનું જે બનાવેલી છે લઈ એની અંદર આવી રીતે બોળીને આપણે અંદર ઉમેરી લઈશું। અને જે સેવ હોય તો સેવ આપણે આવી રીતે અંદર મિક્સ કરીને આપણે લગાવી શકીએ છીએ। અને ના હોય તો પણ ચાલશે, પણ આપણે આવી રીતે કમ્પ્લીટ રીતે બધી કરી નાખીશું। તો ધીમા તાપે આપણે એને તળવા દઈશું। તો તમે જોઈ શકો છો આપણા એકદમ સરસ ટેસ્ટી રોટલીના રોલ રેડી થઈ ગયા છે। તો હવે આપણે એને કાઢી લઈશું। તો તમે કટ કરીને જોઈ શકો છો આવી રીતે એકદમ કડક થયું છે ઉપરનું પડ આપણું। અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે ખાવામાં। તો આપણે એને હવે સર્વ કરી લઈશું। તો આપણો આ રોટલીના રોલ રેડી થઈ ગયા છે। તો આપણે એને સોસ સાથે લઈ લઈશું। અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો।